This conference will now be recorded. Unmute. बिस्मिल्लाहिर्रहमानिर्रहीम अली अल्लाह मदद फरमा मुश्किल आसान या अली मदद रसान या अली नूर मौलाना शाह करीम हुसैनी हाजरीमा मुश्किल कुशा मेहरबान मौला बीबी दस मौला हमारा साथी रेजे मौला या मौला मेहरबान या मुश्किल कुशा मेहरबान we seek your help मौला we seek your mercy मौला without you मौला we are nothing मौला या मौला मेहरबान help us मौला मुश्किल आसान या अली मदद रसान या अली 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 या मौला मेहरबान मदद फरमा या अली मदद to all friends મલાલી મતા લાલી માતા અલ્હમ્દુલિલ્લાહ આપણે પાછા અહીંયા ભેગા થયા છીએ હાજીમામનું બેતુલ ખ્યાલનું ફરમાન આપણે ડિસ્કસ કરી રહ્યા છીએ બેતુલ ખ્યાલ મુલાકાત ટોરન્ટો કેનેડા 20th November 2017 સલવાત પढ़े અલ્લાहुम्मा સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ. One final point that I am going to make: when the Imam gives you the bowl, he gives it to you, each one of you, individually. And it is a matter between you and the Imam of the time. Therefore, it is not a matter that gets discussed when people get together. It is not debated. It is a personal, individual matter. And I wish you to keep it that way, that you should know it is a bond with the Imam of the time, and that you be happy with that bond. But if you talk about these things with people who are not part of our Jamaat, part of our constituency, they won't understand. So there is no point trying to illustrate an important matter to people who are not open to understanding what that matter is. So I say, keep that bond with the Imam, but keep it to yourself. Protect it, respect it, and remember that the Imam is with you. He is with you. It is not something unimportant. It is very important, and I attach enormous importance to that. Every murid should have contact with the Imam of the time. I give to you once again my best special blessings. Khana vadan, khana vadan, khana vadan. Allahumma salli ala Muhammad wa ali Muhammad. તો બહુ જ બ્યુટીફુલ ફરમાન મૌલાનું કે આપણે કેવી રીતે ઇમામને ઇમામ જ્યારે આપણે બેતુલ ખ્યાલ આપે છે બોલ તો કેવી રીતે આપણને એની સંભાળ કરવાની છે. સૌથી પહેલા મૌલા ફરમાવે છે કે ફાઇનલ પોઈન્ટ ફરમાનના આખીરમાં આવી ગયા છે. ઇમામ ફરમાવે છે કે હું તમને એક બહુ જ ઇમ્પોર્ટન્ટ અને આખરી પોઈન્ટ તમને કહેવા ચાહું છું. અને ઇમામ કહે છે કે જ્યારે ઇમામ આપણને બોલ આપે છે એ આપણને આપે છે ઇન્ડિવિજ્યુઅલી, હરેકને અલગ અલગ બધાને બોલની નવાઝિશ કરે છે ઇન્ડિવિજ્યુઅલી. આ જે એક લિંક છે, આ એક રિશ્તો છે એ બિટવીન આપણા બધાના માટે ઇન્ડિવિજ્યુઅલ છે. બધાનો રિશ્તો ઇમામના સાથે એ લિંક દ્વારા બહુ જ ઇન્ડિવિજ્યુઅલ છે. અને આ એવી ચીજ નથી કે આપણે જ્યારે બોલ મળે તો આપણે બહાર લઈ જઈને એને ડિસ્કસ કરીએ બીજાઓના સાથે. જે લોકો આપણા તરીકામાં નથી
એ લોકોને આ ચીજની સમજ નહીં પડશે. તો કોઈ મકસદ જ નથી થતું કે આપણે બીજાની સાથે વાત કરીએ, એના બારામાં બહેસ કરીએ. આ બહુ જ પર્સનલ ચીજ છે, બહુ પ્રાઇવેટ ચીજ છે અને પોતાની ચીજ છે. ક્યારે બી બહાર કોઈના સાથે એના બારામાં વાત નહીં કરવાની. અને પછી મૌલા ફરમાવે છે કે આ એક બોન્ડ છે, ઇમામના સાથે આપણો એક તાલ્લુક છે. તો આ ચીજ આપણે સમજીએ છીએ કે કોઈના સાથે બહાર ડિસ્કસ નહીં કરવાનું, સ્પેશિયલી બહાર જમાતના બહાર ડિસ્કસ કરવાની ઇમામની બિલકુલ મનાઈ છે. કેમ કે જે લોકોને આ ચીજની સમજ જ નથી, જે લોકોની આની મહત્વતાનું સમજ નથી, આપણે કેમ એ લોકોના સાથે વાત કરશું. અને ભલે આપણે આ ફરમાનના અંદર વાંચ્યું કે આ એવી ટ્રેડિશન છે કે શરૂથી દુનિયાના અંદર શરૂથી ચાલી આવી રહી છે, પણ આપણે જમાતના બહાર જઈને આ બારામાં ક્યારે પણ વાત નહીં કરવાની. આ આપણે દિમાગમાં યાદ રાખવાનું છે. અને આ બહુ જ ઇન્ડિવિજ્યુઅલ છે કે આપણે પોતાના સાથે આપણું ઇમામનું બહુ જ ઇન્ડિવિજ્યુઅલ પર્સનલ લિંક છે જે ઇમામના સાથે છે, એના બારામાં આપણે વાત નથી કરવાની. પછી ઇમામ ફરમાવે છે કે આ એક બોન્ડ છે. જો વર્ડ જે બોન્ડ છે ને, આપણે એને કેવી રીતે સમજીએ કે જ્યારે એક બચ્ચું હોય ને એક માં હોય ને, તો એક જે લોકો જમાતના અંદર માં છે, બાયુ છે, એ લોકો જાણે છે કે આ કેવી અજીબ ગરીબ એક બોન્ડ હોય છે બચ્ચાઓને માના વચમાં. કે બચ્ચું રોતું ક્યાં હશે અને માં નો દૂધ આવતું હશે. એક મિસાલ છે કે બચ્ચું કેટલું બી દૂર હોય, બચ્ચાના રોવાની, બચ્ચાના તડપની ખબર માને ખબર પડી જાય છે. બચ્ચો તકલીફમાં હોય, માને તરત જ તડપ મહેસૂસ થાય કે મારા બચ્ચો તકલીફમાં છે. એક બોન્ડ છે. તો એક એવું ઇન્ડિવિજ્યુઅલ બોન્ડ છે કે આપણે જેટલા ભાઈ બહેન ભેગા થયા છે, આપણું બધાનું ઇન્ડિવિજ્યુઅલી આપણું પોતાનું એકલાનું એક બોન્ડ ઇમામના સાથે છે. ઇમામ છે ને પોતે આખો પોતાનો આપણો અકેલો છે. આ એવું અજીબો ગરીબ ઇશ્કનો મામલો છે કે ઇમામ જે છે ને, મારો ઇમામ મારા સાથે છે. તો આપણે ભલે એમ કહીએ કે આપણે એક જમાત છીએ ને આપણે બધા ભાઈ બહેન છીએ, પણ જ્યારે આપણે બેતુલ ખ્યાલની વાત કરીએ છીએ ને, જ્યારે આપણે ઇસ્મે આઝમની વાત કરીએ છીએ, જ્યારે આપણે લિંકના દ્વારા જે બોન્ડ બને છે એક મોમિનનું અને ઇમામનું, એ બહુ પર્સનલ છે, બહુ જ પર્સનલ છે. અને એ આપણે કોઈના સાથે શેર નથી કરી શકતા, કોઈને એના સાથે વાતચીત નથી કરી શકતા. આ બહુ જ પર્સનલ છે. એની શું મિસાલ આપણે દેવાની કે બહુ જ પ્રાઇવેટ ચીજ છે. જે આશિક અને માશુકના દરમિયાનમાં જે વાતચીત થતી હોય, અને ક્યારેક ક્યારેક આપણે જાણીએ કે વગર વાતચીતે જે લોકોના દિલના અંદર જે મહેસૂસાત થતા હોય, જે જજ્બાત આવતા હોય, એની કોઈને ખબર નહીં હશે. એના પર કેટલા દુનિયાબાને કેટલી રોમેન્ટિક સ્ટોરીઝ બને ને કેટલા ગાણા ને કેટલી ચીજો દુનિયામાં શાયરી ને પોઈટ્રી ને આ ને તે લખવામાં આવે, પણ જે હકીકતના અંદર જે ફિલિંગ્સ જે થતી હોય છે ને આશિક અને માશુકના અંદર, એ ક્યારે બી એક પેપર ઉપર કે એક મૂવીના અંદર બતાવી નથી શકતા. કેમ કે એ બહુ પર્સનલ હોય છે. જ્યારે બી આપણે કોઈ એવી ચીજ જોઈએ છીએ તો આપણે એના સાથે રિલેટ કરીએ છીએ. આપણું નથી હોતું પણ આપણે રિલેટ કરીએ છીએ કે હા આવું થાય છે, પણ મારું જે છે એક્સપિરિયન્સ એ મારું છે. કહેવાનો મકસદ એ છે કે જે ઇમામના સાથે આ બોન્ડ છે ને એ બહુ જ પર્સનલ છે, બહુ જ પ્રાઇવેટ છે. કોઈના સાથે આપણે એને શેર નથી કરી શકતા. અને ઇમામ ફરમાવે છે કે યુ બી હેપી વિથ ધેટ બોન્ડ. આ આપણને સમજવાની બહુ જરૂર છે. કેમ કે દુનિયાના અંદર ઘણા બધા એવા સિચ્યુએશન બને છે કે મિસાલના તौर પર ચાઇલ્ડહુડના અંદર ટ્રોમા કે કોઈ મુશ્કેલી, કોઈ તકલીફ, કોઈ ગુરબત કે કોઈ માઇગ્રેશન કે કોઈ બી જાતની તકલીફ લીધેલી હોય ને આપણે, તો આપણા મગજના અંદર એ તકલીફનો આટલો બધો ભાર રહે છે કે આપણે ખુશીને છે ને યકીન નથી કરતા. એ ખુશીને આપણે મહેસૂસ નથી કરતા, એ ખુશીને આપણે સમજી નથી શકતા. પણ જ્યારે આપણે બેતુલ ખ્યાલમાં જઈને ઇમામથી ઇસ્મે આઝમ લઈએ છીએ તો આપણે આ સમજવાનું છે કે ઇમામે પોતે આપણને એક ખજાનો આપી દીધો. આપણને ઇમામે ખજાનો આપી દીધો. તો હવે ખજાનો જે છે આપણે હજી ઓળખતા નથી, એને સમજ્યા નથી, તો આપણે છે ને શું કરીએ છીએ, કમ્પ્લેન કરીએ છીએ, નાશુકરી કરીએ છીએ. મને તો કાંઈ ફાયદો નથી થતો, મને તો કાંઈ દેખાતું નથી, મને તો આમ ને મને તો તેમ, આપણે એ બધા કરતા હોય, રાઈટ? આ બહુ નાદાનીની વાતો છે. કેમ કે અગર આપણે બધાએ કામયાબી સાથે ઇમામના પાસે, ઇમામના દરબાર ઉપર પૂગી ગયા અને આપણે ઇસ્મે આઝમ માંગ્યું અને ઇમામે આપણે આપ્યું,
તો આ એક બહુ મોટી નવાઝિશ છે, બહુ જ મોટી રહેમત છે, બહુ જ મોટી કામયાબી છે કે આટલી હિંમત આવી કે ઇમામથી ઇસ્મે આઝમ લીધું. હવે જ્યારે ઇસ્મે આઝમ મળી ગયું અને ઇમામ ફરમાવે છે કે એક બોન્ડ છે તમારા ને મારા વચમાં, એક તાલ્લુક છે, એક રિશ્તો છે, તમે એને લઈને બહુ ખુશ રહો. ક્વેશ્ચન એ થાય છે કે આપણે ખુશ રહીએ છીએ? નહીં. 99% ઓફ ધ ટાઈમ આપણે જ્યારે આવી વાતો કરીએ તો માણસો કમ્પ્લેન જ કરશે. કેમ કે મને આમ નથી, મને તેમ નથી. હવે એનો મકસદ એમ નથી કે આપણે ક્વેશ્ચન નથી કરવાના, કેમ કે આપણે જ્યાં સુધી ક્વેશ્ચન નહીં કરશું તો આપણે કેવી રીતે ફોકસ કરશું, ક્યારે આગળ વધશું. પણ શું આપણે જોઈએ છીએ કે વધારેતર આપણે સારું ફીલ કરીએ જ્યારે આપણે એક એક ચીજને રિપીટ કરતા હોઈએ, પણ એ ચીજોને લઈને પોતા ઉપર અપ્લાય કરીને ક્યાં સુધારો લાવવાનો છે અને કેવી રીતે પોતાના અંદર એક ઇન્કલાબ, એક રેવોલ્યુશન લાવવાનું છે અને પોતાને બદલાવાનું છે, એના ઉપર આપણે કામ નથી કરતા, પણ આપણે જે શરૂઆતની ચીજો છે એને જ લઈને પકડીને બેઠા રહીએ છીએ. મતલબ શું થયું કે આપણે પોતાની નાદાનીથી, પોતાની નાસમજીથી પોતાને નાખુશ રાખીએ છીએ, પોતાને આપણે નાખુશ રાખીએ છીએ. અને ઇમામ ફરમાવે છે કે તમારું આ તમને જ્યારે આ બોન્ડ મળ્યો, આ ઇમામના સાથે પહેલી વખત બેતુલ ખ્યાલની મુલાકાતમાં ઇમામે આપણને શબ્દ આપ્યું અને ઇમામ કહે છે કે તમે આ શબ્દના સાથે આ ખુશ રહ્યો. કેવી એની મિસાલ આપણે કેવી રીતે રહી ગઈ કે દુનિયાબાને અગર આપણે જોઈએ કે એક જમાનાના અંદર આપણા પાસે ટેલિફોન નહોતા, ઠીક છે ને, તો કોઈના ઘરના અંદર હોય કે કોઈ બહાર ટેલિફોન ઓલો બૂથ હોય એના માં જઈને આપણે ફોન કરીને આપણે કોઈ બીજા ગામમાં હોય, કોઈ ફેમિલી હોય તો એને વાત કરીએ, એને ખબર કરીએ, એને વાતચીત કરીએ. એના માટે કેટલી આપણે મુશ્કેલી લેવી પડતી કે આપણે ફોન પાસે જઈએ ને વાત કરીને લાઈન મળી ગઈ ને પછી વાત થઈ. અને જ્યારે સેલ ફોન આવ્યો તો કેટલી આસાની થઈ ગઈ. આપણી ફિંગર ટિપ્સ ઉપર આપણે કોઈને ફોન કરવું છે, જોવું છે, વાત કરવી છે, ફેસ ટાઈમ આપણે કરી શકીએ. એ જ મિસાલ છે આપણા ઇસ્મે આઝમની કે ઇસ્મે આઝમમાં આટલી તાકાત છે કે આપણે ઇમામના સાથે ઇમામના પર્સનલ સેલ ફોન છે ને આપણે મળી ગયું છે, પર્સનલ ઇમામનું કોન્ટેક્ટ આપણને મળી ગયું છે. પણ આપણે હજી સમજ નથી આવી કે સેલ ફોનથી આપણે કેવી રીતે કનેક્શન બિલ્ડ કરવાનું છે, તો આપણે હજી એને વાપરવાની સમજ નથી આવી. જેવી રીતે ફિઝિકલી અગર જ્યારે સેલ ફોન આવ્યું હતું, મિસાલના તौर પર આપણે ઝૂમમાં કે ગો ટુ મીટિંગમાં કેટલી બધાને વ્યાધિ થતી હતી, હું કેવી રીતે કનેક્ટ કરું, મને આ દેખાતું નથી, મને આ સમજ નથી પડતી, કેટલી તકલીફ થતી હતી, જ્યાં સુધી આપણે શીખા નહીં. શીખવું પડ્યું ને, મહેનત લેવી પડી ને, કોઈને પૂછવું પડ્યું ને. એવી જ રીતે ઇબાદતના અંદર પણ આપણે આ સમજવાની જરૂર છે કે જે ઇસ્મે આઝમ છે ને એ ઇમામે પોતાનું પર્સનલ કોન્ટેક્ટ નંબર આપણને આપી દીધું છે, ઇન્ડિવિજ્યુઅલ બધાને જેટલા આપણે છીએ ને બધાના પાસે પોતાનું પર્સનલ છે. મને 1 મિનિટ આપજો. ઇમામે આપણને પોતાનું એક સેલ ફોન નંબર આપી દીધું છે અને હકીકતના અંદર એ શબ્દ છે જેવી રીતે કે યા અલી છે. આપણને છે ને યકીન નથી આવતું, માફીના સાથે આ જ્યારે આપણે ઇલ્મ નથી હોતું ને તો આપણે એ શબ્દને બહુ અંડરમાઇન કરીએ છીએ, એની અહેમિયતને, એની હકીકતને, એની તાકાતને આપણે સમજતા નથી. જ્યારે નથી સમજતા તો બહુ આસાન છે કે આપણા અંદર દુઃખ હોય ને આપણે ખુશ ન રહીએ. પણ આપણે ફિઝિકલી જ્યારે કોઈ મિસાલના તौर પર હવે LIF મેમ્બર ઇમામના સાથે મુલાકાત કરે તો આપણી કોઈ LIF મેમ્બરના સાથે મુલાકાત થાય તો આપણે કહીશું આ કેટલા નસીબદાર, તમે ઇમામના પાસે ગયા હતા, ઇમામના સાથે બેઠા હતા, તમે ઇમામના સાથે વાત કરી હતી, કેટલું સારું, તમે તો કેટલા લકી ને કેટલી ખુશી. અને આપણે પોતાના વારામાં કેટલું આપણે એવું થાય કે યાર આપણે શાયદ એ જગ્યા હોત તો. એ જગ્યા કરતા વધારે કરીબની જગ્યા જે છે એ બેતુલ ખ્યાલની જગ્યા છે. અને એ લોકોને તો ટ્રેવલ કરીને ફિઝિકલી જવું પડ્યું, આપણને તો ઇમામે પર્સનલ ફોન આપેલું છે. શું કમી છે? આપણે હજી ચલાવતા ફોન નથી આવડતું. મહેનત જ્યાં સુધી નહીં લેશું એ ફોન કામ કરશે નહીં. તો ઇમામ ફરમાવે છે કે તમે જે છે ને એ ખુશ રહ્યો, તમે આ બોન્ડને લઈને ખુશ રહ્યો.
But if you talk about these things with people who are not part of our Jamaat, part of our constituency, they won't understand. તો આ કેવી વાત છે ને, કેટલી અજીબ વાત છે કે ઇમામે 2017 ના અંદર આના પર એટલું એમ્ફસાઇઝ કર્યું, ઘડી પાછું બોલ્યા કે આપણને આ ચીજો જમાતના બહાર નહીં ડિસ્કસ કરવાની. કેમ આ ટાઈમ ઉપર આટલું જરૂરી થઈ ગયું છે? કેમ કે આપણે જાણીએ છીએ કે જમાતના અંદર ઇન્ટરફેથ મેરેજીસ વધી ગઈ છે. આપણે સાંભળ્યું કે અમુક વર્ષ પહેલા કોઈ 3% હતું રેટ, હવે 10% થઈ ગયું છે કે ઇન્ટરફેથ મેરેજીસ ઘણી થઈ ગઈ છે. તો કેવી રીતે આપણે આ ચીજને સંભાળશું કે આપણું એક લિંક છે અને આપણે ક્યાંય પણ એને બારામાં વાત નથી કરવી. જે જમાતના આપણના માણસો નથી એના બારામાં આપણને વાત નથી કરવી. ઓન ધી અધર હેન્ડ આપણે એ બી યાદ રાખવાનું છે કે ઇમામનો એ બી હુકમ છે કે આપણા મઝહબના બારામાં આપણા જે ફેમિલી મેમ્બર્સ છે, મેટર નથી કરતું કે એ મઝહબમાં છે કે ગેરમઝહબી છે, ઇન્ટરફેથ મેરેજીસ છે, તો બધાને સમજાવવાની, આપણા તરીકાને સમજાવવાની આપણી ડ્યુટી બને છે. પણ એ ડ્યુટીના અંદર એમ નથી કે બેતુલ ખ્યાલની વાત કરવાની છે. આ બહુ જ પ્રાઇવેટ છે. આ એકચ્યુઅલી જે શબ્દ છે એ બહુ પ્રાઇવેટ છે, આપણે પોતાનું છે અને એ એના બારામાં બહાર આપણને વાત નથી કરવાની. તો આ ચીજ જે છે આપણે બધાને બહુ સરખા રીતે સમજવાની છે કે ઇમામ પાછું આપણને એમ્ફસાઇઝ કર્યું કે જે લોકો આપણા મઝહબના પાર્ટ નથી, એ લોકો આ ચીજને નહીં સમજશે તો આપણે એ લોકોના સાથે આ વાત નથી કરવાની. પાછું મોલા ફરમાવે છે, so there is no point trying to illustrate an important matter to people who are not open to understanding what that matter is. હવે અહીંયા આપણે વધારે અહીંયા ઊંડાણમાં જઈને જોઈ શકીએ છીએ કે અહીંયા બે ચીજો દેખાય છે. આપણે એક ચીજને તો સમજી ગયા કે જે લોકો આપણી જમાતમાં આપણા સાથે નથી એ લોકોને ઇસ્મે આઝમની અહેમિયત, સવારના ઉઠવાની જે કુરબાની છે એ કરવાની, જાપમાં જે બેસવાનું છે જેના માટે જે કુરબાની લેવાની છે એ કુરબાનીને નહીં સમજશે, એની અહેમિયતને નહીં સમજશે. કેમ કે આ કુરબાની માટે જો એક વાત કહું કે આ કુરબાની માટે બહુ જરૂરી છે કે ટાઈમ પર સૂઈ રહ્યા છે, રાતના ઓછું ખાધું છે, તો જ સવારમાં ઉઠી શકશે એ મોમિન અને ઇબાદતમાં બેસી શકશે. અગર એવી ફેમિલી હોય કે રાતના મોડું સુવાની આદત હોય ને પછી પાર્ટીઝ થતી હોય ને રાતના મોડું ખાતા હોય, એ ફેમિલીના અંદર સવારના ઉઠીને ઇબાદતની પ્રેક્ટિસની આદત પોતાના અંદર, બચ્ચાઓના અંદર એ બહુ મુશ્કેલ થશે. તો પેલી ચીજ તો એ છે કે ઘરના અંદર ઘરની જે આદતો છે એ બદલાવાની છે કે આપણે એવી પ્રેક્ટિસ રાખીએ કે આ મસ્ત છે કે સવારના ઉઠવાનું છે. તો શરૂમાં કોઈને આદત નથી હોતી કે આંખ ખુલી જાય, આદત કરવાથી થાય છે. તો જલ્દી સૂશું તો જલ્દી જાગશું ને, રાતમાં ઓછું ખાવશું તો પછી નીંદર ઓછી આવશે ને. તો એ બધી ચીજોની પ્રેક્ટિસ જે છે એ એક ઇમ્પોર્ટન્ટ પ્રેક્ટિસ છે જે ઘરના અંદર હોવી જ જોઈએ. મતલબ ઘરના અંદર આ સમજમાં હોવું જ જોઈએ કે આ ચીજ આપણા માટે મુમકિનાતમાંથી નથી, આ પોસિબિલિટીઝમાંથી નથી, કેમ કે આપણે આવી ચીજો નથી કરી શકતા. તો રાતના બધું જલ્દી પટાવવાનું છે કેમ કે સવારના જલ્દી ઉઠવાનું છે. કેમ કે ભેગું શું આવવાનું છે? પાર્ટી, ફંક્શન, ફેમિલી, બચ્ચા, ધણી, બાયડી, ફ્રેન્ડ્સ, જોબ્સ, બિઝનેસ કે આપણી ઇબાદત, આપણી ઇબાદત. તો આપણે આ ચીજને સમજવાનું છે કે આપણી ઇબાદત જે ચીજ છે એ જ આપણા ભેગી આવવાની છે. તો ઇમામ ફરમાવે છે કે there is no point trying to illustrate an important matter to people who are not open to understanding what that matter is. હવે એવું બી થઈ શકે છે કે ફેમિલીના અંદર બી એવી સિચ્યુએશન હોય કે બધાએ આ ચીજને ન સમજતા હોય, આ ચીજની અહેમિયતને ન સમજતા હોય, તો કોઈ ફાયદો નથી. જે લોકો ચાહતા જ નથી સમજવા માટે, જે બહુ ઇમ્પોર્ટન્ટ મેટર છે, પણ જે લોકો ઓપન જ નથી કે એનામાં વાત કરે, એના માટે ઘરના અંદર આદતો બદલાવે અને ફેમિલીના અંદર એક સારી શિખામણ આપે, એક સારી પ્રેક્ટિસ, સારી આદત પોતામાં નાખે, તો એ થઈ નથી શકતું. આ બહુ મુશ્કેલ છે. તો આપણે પછી જોવાનું છે કે કેના સામે વાત કરવાની ને કેના સામે વાત નહીં કરવાની. કેમ કે ઇમામ ફરમાવે છે કે જે લોકો પાસે આ સમજ જ નથી કે આ કેટલી મહત્વતાની વાત છે, એ લોકો સમજી જ નહીં શકશે, તો ફાયદો નથી. પછી મોલા ફરમાવે છે બહુ જ ઇમ્પોર્ટન્ટ, આ ફરમાના અંદર જો આટલા શબ્દના અંદર આપણે ઊંડાણમાં જઈએ તો બહુ હેરત થાય છે. પછી મોલા ફરમાવે છે કે સો આઈ સે keep that bond with the imam. આપણે સમજી ગયા કે આપણે આ બોન્ડ ઇમામના સાથે રાખવાનું છે. કોઈ સમજે, કોઈ ન સમજે, કોઈ માને કે ન માને,
આપણું આ જે પર્સનલ સેલફોન કોન્ટેક્ટ જે છે એ આપણા અને આપણા ઇમામના વચમાં છે. પછી ફરમાવે છે બટ કીપ ઇટ ટુ યોર સેલ્ફ. આપણે સમજી ગયા કે આપણે પોતાના સાથે જ રાખવાનું છે, કોઈના સાથે શેર નથી કરવાનું. પછી ફરમાવે છે પ્રોટેક્ટેડ. પ્રોટેક્ટેડ એની સંભાળ કરો, એની હિફાજત કરો. તો અહીંયા બહુ મોટો ક્વેશ્ચન ઉભો થાય છે. યા મોલા, તું મને શબ્દ આપ્યો યા અલી, એની હું કેવી રીતે સંભાળું? આનું શું મકસદ છે મોલા કે તું કહે છે એની હિફાજત કર? હિફાજત તો આપણે એવી ચીજની કરીને કે જેની કોઈ ચોરી થવાની, લૂંટાઈ જવાની કોઈ ચીજ હોય, કોઈ કોઈ જ્વેલરી હોય કે કોઈ ગોલ્ડ હોય કે કોઈ ડાયમંડ હોય, એને સંભાળવાની, એને પ્રોટેક્શન જોઈએ. આ શબ્દને કેવી રીતે પ્રોટેક્ટ કરવાનો? કોઈને ખબર, કોઈ હાથમાં લઈ નથી શકતું. એ શબ્દ તો મારા દિલના અંદર છે. તો દિલના અંદરથી કોઈ આવીને ચોરી કેવી રીતે કરી જાય? થઈ જ નથી શકતું. તો ઇમામ આ ફરમાન કેમ ફરમાવે છે? ક્વેશ્ચન ઉભો થાય છે. તો ક્વેશ્ચન જ્યારે ઉભો થાય, જ્યારે આપણે રિફ્લેક્ટ કરીએ, જ્યારે આપણે વિચાર કરીએ કે ઇમામનો આ હુકુમ છે આપણા માટે કે આપણને આ પ્રોટેક્ટ કરવાનું છે, તો ક્વેશ્ચન થાય છે અહીંયા હકીકતના અંદર કોઈ એવી ચીજ છે જે ઇમામ આપણને સમજાવી રહ્યા છે કે આને પ્રોટેક્શનની જરૂર છે, આપણા શબ્દને પ્રોટેક્શનની, હિફાજતની જરૂર છે. તો જેવી રીતે આપણે જાણીએ છીએ કે આ શબ્દ આપણે ક્યાંય લખ્યું નથી, આપણે કોઈને સંભળાયું નથી, કોઈને બતાવ્યું નથી, આ તો આપણે પોતાના દિલના અંદર છુપાવીને રાખેલું છે અને આપણે એને રટન કરીએ છીએ જ્યારે આપણું મન થાય છે, જ્યારે આપણી દિલની અંદર ખ્વાહિશ થાય છે અને ઇબાદતના ટાઈમ ઉપર આપણે રટન કરીએ છીએ. તો કોઈ એને ચોરી તો નથી કરી શકતો, કોઈ મારાથી લઈ તો નથી જઈ શકતું. દિલના અંદર શું છે? ચોર છે. દિલના અંદર શું છે? ચોર છે. કેવો ચોર છે? શૈતાન છે. શૈતાનની શું શકલ છે? એક જીનની શૈતાન છે અને એક ઇન્સી શૈતાન છે. જીન શૈતાન કેવો હોય? જેને આપણે જોઈ નથી શકતા. એ આપણા કાનના અંદર ખુસર ફુસર કરશે, આપણા દિલના અંદર કોઈ વાત કરશે અને એ ચોરી કરીને લઈ જશે. અને પછી ઇન્સી શૈતાન બી હોય જે આપણા પાસે માણસના સ્વરૂપમાં આવે અને આપણને ગલત રસ્તે લઈ જાય. તો ક્વેશ્ચન એ થાય છે કે જે ચીજ મારા દિલના અંદર છુપાયેલી છે એને કેવી રીતે આ લોકો ચોરી કરી લેશે? ક્વેશ્ચન થાય છે ને. તો એનો બહુ આસાન આન્સર છે અને આપણે બધાને ખબર છે આ ચીજ, પણ આપણે ક્યારે 2+2 નથી કરતા, ધ્યાન નથી કરતા કે ઇમામના ફરમાનના અંદર જે દોરવણી ઇમામ આપણે આપે છે આપણે એને સમજીએ. જ્યારે ઇમામ ફરમાવે છે કે તમે એની હિફાજત કરો, તો કોઈ ચીજ એટલી કિંમતી છે એની હિફાજત કેવી રીતે કરવાની? જ્યારે આપણે એ શબ્દ આપણા દિલના અંદર છે યા અલી, તો શું આપણે એને યા અલી કરતા રહીએ છીએ કે આપણે એને ભૂલી જઈએ છીએ? અને ભૂલાવા વાળો કોણ હોય છે? શૈતાન. જ્યારે જ્યારે એ શબ્દને આપણે ભૂલી જઈએ છીએ એનો મતલબ એ થયું કે આપણે આપણા મગજને, આપણા દિલને ખુલ્લો મૂકી દીધો અને ચોર આવીને તરત ચોરી કરી લીધી. તરત જ આપણા મગજથી, આપણા જીભથી, આપણા ધ્યાનથી આપણું અટેન્શન એ આપણો જે ડાયમંડ છે, આપણો જે ખજાનો છે એના પરથી હટાવીને બીજી વ્યાધિ ઉપર લગાવી નાખ્યું. તરત જ ચોરી કરી લીધી. આને એક બીજી ચીજને બીજી બી તરીકે સમજીએ. બે તરીકા છે. તો આપણે આ ચીજને સમજીએ છીએ કે શૈતાન જ્યારે આપણે બાજી આપે છે, આપણે zikરમાં બેઠા છીએ અને કોઈ સામેથી આવે છે કોઈ માણસ અને કોઈ વાતો એવી કરી નાખે વ્યાધિની કે કોઈ ચીજની કે આપણે ભૂલી ગયા એકદમથી, ક્યાં દિલના અંદર આરામથી zikર કરતા અને ક્યાં હવે હાય હોયમાં લાગી ગયા. તો જીનની અને ઇન્સી શૈતાન કેવી રીતે આપણે ભૂલાવી નાખે છે એ ચીજને આપણે ઘણી વખત વાત કરેલી છે, તો આપણે સમજીએ છીએ. અને એક બીજી રીતે બી સમજવાની જરૂરત છે. અને બીજી ચીજ એ છે કે ઇમામ સુલતાન મોહમ્મદ શાહના જ્યારે આપણે બેતુલ ખ્યાલના ફરમાન વાંચતા હતા તો ઇમામે ફરમાવ્યું હતું કે તમે મારા નૂરને પાળી પોસીને મોટો કરો. જો જ્યાં સુધી એક નાનો બચ્ચો હે ને, એક નાનો બચ્ચો જન્મે મા બાપને, તો મા બાપ એની બહુ માવજત કરે, બહુ કેર કરે ને બહુ એને સંભાળ કરે, તો ક્યાંય જઈને એને ટાઈમ લાગે, વર્ષો લાગે કે બચ્ચું પોતે ઊભો થાય, ચાલવા માંડે ને બોલવા માંડે ને કરતા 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 18-19 એવા મોટા જવાન થાય ને ત્યારે આપણે કહીએ કે એ પોતે પોતાને પ્રોટેક્ટ કરી શકે છે. એના પહેલા તો એના મા બાપની પ્રોટેક્શન જોઈએ, જ્યાં બી જાય મા બાપની પ્રોટેક્શન જોઈએ. તો એક દુનિયાના અંદર એક બચ્ચાને 18 વર્ષ લાગે પ્રોટેક્શનના અંદર, તો એક સવાલ પેદા થાય છે કે ઇમામ સુલતાન શાહ જ્યારે બેતુલ ખ્યાલ ફરમાવે છે કે તમે મારા નૂરને સંભાળ રાખજો, તમે મારા નૂરને મોટો કરજો, તમે મારા નૂરને
સંભાળીને એને મોટો કરજો. તો આપણે આ વાત કરેલી છે બેતુલ ખ્યાલના ફરમાન જ્યારે આપણે ઇમામ સુલતાન મોહમ્મદ શાહ ડિસ્કસ કરતા હતા. તો એકચ્યુઅલી આ એ જ કોન્સેપ્ટ છે જે હાજરીમાં આપણે સમજાવી રહ્યા છીએ. પણ જો શબ્દ કેટલા ફરક છે અને કેટલા ટૂંકાણના અંદર છે. બ્યુટી જે છે ને હાજરીમાં કે આપણે હાજરીમાં જાણે છે કે હવે આપણે ઇંગ્લિશ ભાષાને સમજી ગયા છે, ઇમામના ફરમાન છે, હવે આપણે સમજી ગયા છે, આપણે એજ્યુકેટેડ છે. તો ઇમામ બહુ ટૂંકાણના અંદર એ જ વાત કરી રહ્યા છે કે તમે મારા નૂરને સંભાળો અને એને જવાન કરો અને પાલી પોસીને મોટો કરો. એવી જ રીતે કે દુનિયા બાને આપણે બચ્ચાઓને મોટા કરીએ છીએ. તો એવું થયું કે આ શબ્દ જે છે એ શરૂઆતના અંદર એક સ્પાર્કના જેમ હોય. દિયાના અંદર એક હોય, આપણે બાળીએ તો એક મામૂલી સ્પાર્ક હોય, એને જ્વાલામુખી બનતા વાર લાગે. તો એક સ્પાર્ક છે ને એને બુઝાવવું બહુ આસાન છે, કરો ને બુઝાઈ જાય. પણ જ્યારે આગ લાગેલી હોય ને એને કોઈ બુઝાવી નથી શકતું. પાણીના બાલટી પાણી નાખે ને તો આગ બુઝે. તો ઇમામ ફરમાવે છે કે તમે આ શબ્દને પ્રોટેક્શનમાં રાખો. તો ક્વેશ્ચન એ થાય છે કે 2017માં જે લોકો ઇસ્મે આઝમ લીધું, શું એ લોકો પ્રોટેક્ટ કરી રહ્યા છે પોતાના ઇસ્મે આઝમને? 2018, 19, 20, 21, 22, 23 6 વર્ષ થઈ ગયા. તો 6 વર્ષમાં દુનિયાબાને એક બચ્ચાઓની ફંક્શનાલિટીમાં કેટલી બધી ચેન્જીસ આવતી હોય. તો શું આપણે પોતાના ઇસ્મે આઝમની તાકાતને જોઈ રહ્યા છીએ આજે? આપણે એની સંભાળ કરી છે, એની માવજત કરી છે. જેવી રીતે દુનિયાના અંદર એક બચ્ચાને સંભાળવા માટે, એની વધારવા માટે, એને નરિશમેન્ટ કરવા માટે આપણે એને ખરાવું પીરાવું પડે અને બીમાર થાય તો ડોક્ટર પાસે લઈ જાય, એની ખ્યાલ રાખીએ, બધી ચીજની સંભાળ કરતા હોય. શું આપણે એવી રીતે પોતાના ઇસ્મે આઝમની સંભાળ કરી છે? અગર કરી છે તો આજ આપણા ઇસ્મે આઝમ 6 વર્ષ અગર થઈ ગયા આપણને, તો લિંક કેટલો મજબૂત. શું ફોન ચલાવતા આવી ગયું છે? ફોન પર નંબર ડાયલ કર્યા અને શું આપણો કનેક્શન ઇમિડિયેટલી થાય છે? ખાલી અવાજ આવે છે કે ફેસ ટાઈમ બી થાય છે? શું સિચ્યુએશન છે? ક્યાં પોઈગા છે આપણે? તો આ બધા જે સવાલ છે એ પોતાને આપણને કરવાના છે. કેમ કે મકસદ એ છે ને કે જ્યારે આપણે ફરમાન વાંચીએ છીએ, આ ફરમાને જ્યારે સમજીએ છીએ તો પોતાના ઉપર અપ્લાય કરવાનું છે અને જાણવાનું છે કે ક્યાં પોઈગા આપણે, કેટલી તરક્કી થઈ. દુનિયાના અંદર આપણે એક જ્યારે બી એવરી યર આપણે કરીએ છીએ ને, ન્યૂ યરમાં આપણે બધા સાંભળીએ કે ભાઈ ન્યૂ યર રેઝોલ્યુશન શું છે તમારું, તમે શું અચીવ કરવાનું છો. તો આપણે ક્યારેક આ ફરમાન જે જમાત આપણે 2017માં ડાયમંડ જ્યુબલીમાં કેટલી મોટી જમાતે ઇસ્મે આઝમ પહેલી વખત લીધું કે પ્રમોશન લીધું, ક્યારે આપણે બેસીને પાછી નાળ તપાસી છે કે જોયું છે કેટલા વર્ષ થઈ ગયા, હું એ કેટલી માવજત કરી છે. પછી તો આ ચીજ બહુ મોટા, આપણે આના પર પૂરી બહુ વાત કરી શકીએ છીએ, રાઈટ, કે કેવી રીતે. પણ મારા ખ્યાલમાં આ બહુ ઇન્ડિવિજ્યુઅલ છે અને બધાને આ રિફ્લેક્શન કરવાની બહુ જરૂર છે. જો રૂહાનિયતનો તરીકો જે છે ને, રૂહાનિયતની તરક્કીનો જે પહેલો ચીજ છે ને, એ છે એબિલિટી ટુ રિફ્લેક્ટ ઇન ધ વર્લ્ડ ઓફ ઇમેજિનેશન. અને એ ચીજ ક્યારે આવશે? જ્યારે આપણે વાકઈના અંદર શાંતિના સાથે આ ફરમાનના સાથે બેસશું, એના ઉપર ધ્યાન કરશું, પોતે ઇન્ડિવિજ્યુઅલીને પોતાને ક્વેશ્ચન કરશું. જો દુનિયાના બાને આપણે જાણીએ થિંગ્સ ટુ ડુ ની લિસ્ટ બનાવતા હોય, રેઝોલ્યુશન બનાવતા હોય, દુનિયા બાને જોબના અંદર કે બિઝનેસના અંદર બધા આપણે ગોલ્સ બનાવતા હોય અને પછી આપણે એન્ડ ઓફ ધ યર આપણે જોઈએ કે શું આપણે અચીવ કર્યું ન કર્યું. શું આપણે આ એક્સરસાઇઝ પોતાના ઇસ્મે આઝમના સાથે કરી છે? આ બધી ચીજો કોણ કરશે? કોઈ બીજું તો આવીને નહીં કરશે, આપણે પોતાને કરવાનું છે. તો આપણે પોતે ક્યારે આ ચીજને એટલું સિરિયસલી લીધું છે કે આપણે આ ચીજને કરીએ? અગર નથી લીધું, જ્યારે જાગ્યા ત્યારે સવાર. તો આજે આપણે સમજી ગયા છીએ કે આપણે આની માવજત કરવાની છે. અને એની મિસાલ જ્યારે આપણે વિચાર કર્યો ને કે કેવી રીતે વિચાર કરવું, તો એક નાનું બચ્ચું હોય એવી જ વિચાર આપણે કરવાનું કે અગર મારું ઇસ્મે આઝમ એક નાનું બચ્ચું હોય તો મને કેવી રીતે સંભાળ કરવાની છે. જો એક નાનું બચ્ચું હોય ને, એક મિસાલ આપું છું, એક મિસાલ. માં હોય કે બાપ હોય, અગર ઘરના અંદર બચ્ચું છે ને તો એની ધ્યાન, એનું મગજ છે ને એના ઉપર જ રહેશે. જાગી તો નથી ગયો, હલી તો નથી ગયો, આમ તો નથી થઈ ગયો, તેમ તો નથી થઈ ગયો. અરે દુનિયા અંદર કોઈ બીજી ચીજ નથી, બચ્ચું જ તમારું મકસદ છે. થાય છે ને, હકીકત છે. શું આપણે એવી રીતે પોતાના ઇસ્મે આઝમને વર્તું છે? એવી રીતે આપણે એની માવજત કરી છે? આ છે આની સમજ કે ટુ પ્રોટેક્ટેડ. અને આપણે આના અંદર ઘણા ઊંડાણમાં જઈ શકીએ છીએ કે કેવી રીતે
એક બચ્ચું જ્યારે મોટું થાય છે એને આપણે તરત કહેશું બેટા બોલ મમ્મી ડેડી આ પાણી છે તો આ ખાવાનું છે એનું આ નામ છે આ એ ફોર એપલ છે તરત શીખવાડશું ને શું આપણે ઇસ્મે આઝમ સમજવાના માટે જે રૂહાની ઇલ્મ જે હકીકી ઇલ્મ જે હકીકતી સમજ આપણે જોઈએ છે શું આપણે લીધી છે આ 6 વર્ષના અંદર આપણે એમાં કેટલા આગળ વધ્યા છે એક બચ્ચું હોય 6 વર્ષનું 8 વર્ષનું જમાતખાના અંદર દુઆ પડાવે તો મુખ્ય સાહેબ કહેશે કે મુબારકી ફેમિલીને તમારો સર્ટિફિકેટ તમે આવીને લઈ જાઓ કેમ આપણે એમ કરતા હોય છે કેમ કે આપણે બચ્ચાઓને મા બાપને કોંગ્રેચ્યુલેટ કરતા હોય મોટિવેટ કરતા હોય કે તમે આટલી સંભાળ કરી બચ્ચાને આટલી નાની ઉંમરમાં આટલી સારી દુઆ પડાવી માશાઅલ્લાહ સુભાનઅલ્લાહ શું આપણે એ જ મોટિવેશન એ જ સમજ આપણે પોતા પર અપ્લાય કરી શકીએ છીએ આજ જ્યારે આપણે 2017 ના અંદર ઇસ્મે આઝમ લીધું તો એક નાનું બચ્ચું ન્યૂ બોર્ન બેબી ઇમામે આપણને આપી દીધું સંભાળો પ્રોટેક્ટેડ કેવી રીતે આપણે પ્રોટેક્શન કર્યું છે એ બચ્ચાની અગેન બહુ ઇન્ડિવિજ્યુઅલ છે કે આપણે પોતાને વિચાર કરવાનું છે તો હું ઉમ્મીદ રાખીશ હું આશા કરીશ કે તમે બધાએ લિટરલી એક બચ્ચાને એક્ઝામ્પલ લેશો અને જોશો જે બચ્ચાની નીડ્સ છે તમે હર જગ્યાથી ઇસ્મે આઝમ ઉપર તમે અપ્લાય કરી શકશો ઇલ્મ અમલ ઇબાદત ગિરિયાઝારી બધી ચીજોને તમે અપ્લાય કરી શકશો એ માવજત એ ધ્યાન જે આપણે એક નાના બચ્ચાને દઈએ છીએ એવી રીતે આપણે ઇસ્મે આઝમને દીધેલી કે નહીં દીધેલી તો આપણે આ ચીજને પોતે રિફ્લેક્ટ કરી શકીએ છીએ અને રિફ્લેક્શનમાં બહુ સારું રિફ્લેક્શન આવે તો મને બહુ સારું બી લાગશે કે તમે નેક્સ્ટ ટાઈમ આવીને શેર કરો કેમ કે ક્યારેક ક્યારેક કોઈ બીજા ફ્રેન્ડ્સ બોલતા હોય અને શેર કરતા હોય ને તો આપણે એવા બી ક્યારેક કરવું જોઈએ કે શેર કરીએ તો એનાથી શું થશે કે બધા એને સમજ પડશે તો નેક્સ્ટ ટાઈમ આપણે એમ કરીએ કે થોડુંક ટાઈમ એવું રાખશું કે અમુક ફ્રેન્ડ્સ આવે સામે અને એ લોકો શેર કરે કે એ લોકો જ્યારે રિફ્લેક્શન કર્યું તો લોકોને કેવું ફીલ થયું તો એક બહુ સારી એક્સરસાઇઝ થશે કે આપણે એવા આટલા ટાઈમથી બેતુલ ખ્યાલના ફરમાન વાંચી રહ્યા છીએ આપણી એબિલિટી ટુ રિફ્લેક્ટ વધી છે કે નહીં આપણી સમજ વધી છે કે નહીં તો હું ગુજારિશ કરીશ કે અમુક વોલેન્ટિયર્સ આવે નવીન સાહેબાને નામ આપે તો આપણે નેક્સ્ટ ક્લાસમાં છે ને એ લોકોનું રિફ્લેક્શન સાંભળશું ને ડિસ્કસ કરશું તો આપણે સમજ પડશે કે અને ઉત્સાહ બી આવશે કે બધા આ ચીજને કરી શકે છે સેકન્ડ જે શબ્દ ઇમામે લીધું એ બહુ જ સ્ટ્રેન્જ છે ઇમામ ફરમાવે છે રિસ્પેક્ટ હવે પ્રોટેક્શન તો આપણે સમજ્યા રિસ્પેક્ટ કેવી રીતે કરવાની જો રિસ્પેક્ટ આપણે કેની કરીએ કે કોઈ મોટું બુઝુર્ગ હોય કોઈ આલિમ હોય કોઈ અમલદાર હોય કોઈ મોટો ઓહદાવાળો હોય તો આપણે એની રિસ્પેક્ટ કરીએ કોઈ મોટી ઉંમરનો હોય યાની કે કોઈ એવો ક્રાઇટેરિયા હોવું જોઈએ કે જેની વજહથી આપણે કહીએ કે આપણે છે ને એની રિસ્પેક્ટ કરવી જોઈએ એને ખરાબ ન લાગી જે આપણા મોટા છે હવે આ શબ્દને કેવી રીતે રિસ્પેક્ટ કરવાની છે શબ્દની રિસ્પેક્ટ ઇમામના શબ્દ છે કે રિસ્પેક્ટ છે તો ક્વેશ્ચન છે કેવી રીતે રિસ્પેક્ટ છે મતલબ કે આપણે ક્યારે આ વિચાર કર્યું છે કે જ્યારે આપણા પીર આપણે સમજણ આપી કે સત શબ્દ હે ગુરુ હમારા કે શબ્દના પાછળ જે છે ને એ ગુરુ પોતે છે અને ઇમામ પોતે ફરમાવે છે કે આ શબ્દ જે છે એ લિંક છે એ બોન્ડ છે તમારા ને મારા વચના અંદર તો આ કેટલી ઇમ્પોર્ટન્ટ ચીજ છે હવે અગર એની મિસાલ લઈએ ઠીક છે આપણે વાત કરીએ કે આની મિસાલ આપણે એક સેલ ફોનથી લીધી તો આપણે સેલ ફોન જ્યારે નવું લીધું હોય તો આપણે શું કરશું તરત કેવો કેસ લઈએ કે ફોન છે ને તૂટી ન જાય ખરાબ ન થઈ જાય પ્રોટેક્શન મળે અને સ્ક્રીન કવર લઈએ અને પછી ફોનને બરાબર ધ્યાનથી રાખીએ કે માવજતથી કે ફોન જે છે ને લાસ્ટ થવું જોઈએ ખરાબ ન થવું જોઈએ અને સંભાળીએ એક કિસ્મની દુનિયા પર એક રિસ્પેક્ટ થઈ ગઈ એક ડિવાઇસની એક રિસ્પેક્ટ થઈ ગઈ કે એને આપણે પ્રોપરલી ફંક્શનાલિટી જોઈએ છીએ તો આપણે એને માવજત કરી રાઈટ સિમિલરલી શું આપણે આ જે શબ્દ આપણે લીધું જે આપણું કનેક્શન છે ઇમામના સાથે શું આપણે એની રિસ્પેક્ટ કરી છે રિસ્પેક્ટ ક્યારે આપશે જ્યારે આપણે એના પાછળ જે એમ છુપાયેલું છે જ્યારે આપણે ઇલ્મ હશે જ્યારે જેટલું વધારે ઇલ્મ હશે એટલી વધારે ને વધારે એનું માન પાણ આપણા દિલના અંદર આવશે એની અહેમિયત આપણે એને સમજી શકશું કે કેટલો મોટો ખજાનો ઇમામે આપણને આપેલો આ નાની ચીજ નથી આ નાની ચીજ નથી સત શબ્દ હે ગુરુ હમારા આપણે અગર તમને યાદ હોય આપણે બ્રહ્મ પ્રકાશના અમુક પાર્ટ ઉપર વાત કરેલી ડિટેલના અંદર તો મને ઉમ્મીદ થશે કે જે લોકોને આ ચીજના વધારે ઇન્ટરેસ્ટ હોય તો એ બ્રહ્મ પ્રકાશના પાર્ટનો જે આપણે ક્લાસીસ કરેલી એને સાંભળે પાછું અને પાછું વિચાર કરે
કે શું જી ઇલ્મ મને જોતું હતું કે હું સમજી શકું કે આ શબ્દના દ્વારા હું એ તરક્કી કરી અને આગળ વધ્યા, એ ચીજ મને મળી છે, મને સમજ આવી ગઈ છે કે હું રિસ્પેક્ટ કરી શકું. જેટલું જેની સમજ હશે ને આટલી જ એની રિસ્પેક્ટ હશે. એક બચ્ચું હશે, એની ખોરાક દૂધ જ હશે, પણ અગર કોઈ 6-8 વર્ષનું થઈ જાય એને દૂધ જ પીરાવે તો એ બચ્ચાની અક્કલ, એ બચ્ચાની સમજ, એ બચ્ચાની એબિલિટી, શું એક બચ્ચો જેને બરાબર ખરાબ પીરામાં આવ્યું, 6-7 વર્ષની જે ખોરાક એ દેવામાં આવી, એની એબિલિટી ને એક બચ્ચો જેને દૂધ જ પીરાવ્યું છે, ફરક હશે કે નહીં હશે? બરાબર હશે, બરાબર હશે. જે બચ્ચાને 6 વર્ષ સુધી ખાલી દૂધ જ મળ્યું છે તો એના અંદર મેલન્યુટ્રિશન હશે, એના અંદર પ્રોટીનની કમી હશે ને ખૂનની કમી હશે ને શું શું બીમારી બી હશે. કેમ કે જે ખોરાક, જે માવજત એને જોતી હતી એને દેવામાં ન આવી. તો જી શબ્દની આપણે જેવી રીતે હિફાજત કરી હશે આટલી જ એની ઉંમર હશે ને આટલી જ આપણી સમજ હશે ને આટલી જ આપણા અંદર એનું માનપાન હશે. પછી મૌલા ફરમાવે છે કે રિમેમ્બર ધેટ ધ ઇમામ ઇઝ વિથ યુ. મૌલા આપણા સાથે છે. જો આપણે જયારે આ ફરમાન વાંચીએ છીએ તો એવું લાગે છે કે આપણામાં આ કમી છે, આ ખોટાઈ છે, આ કમી છે. આપણે હોવું જોઈએ, આ ચીજની સમજ હોવી જોઈએ. કેમ કે અગર આપણે આ ક્રિટિકલી પોતાને નહીં જોશું તો આપણે પોતાને સુધારશું કેવી રીતે? પણ ક્યારે બી મારા ભાઈ, મારા બહેનો બધાએ સાંભળો આ ચીજને, બહુ સરખા રીતે સાંભળો કે જ્યારે બી આપણે એવી વાતો કરીએ એનો મકસદ એ નથી હોતું કે કોઈનું બી દિલ દુખાવવામાં આવે, કોઈને બી એમ કહેવામાં આવે કે તમે છે ને ઓછા છો, જ્યાં તમે ઓછું કરી રહ્યા છો. મારું યકીન છે કે તમારી જેટલી સમજ છે, જેટલી તમારી તાકાત છે, તમે મહેનત કરી રહ્યા છો. અને ઇમામ ફરમાવે છે કે ઇમામ તમારા સાથે છે, આપણા બધાના સાથે ઇમામ છે. તો મકસદ એ છે કે આ જ્યારે આપણે ઇલ્મ જ્ઞાનની મહેફિલમાં ભેગા થઈએ આપણે ખુશ થવું જોઈએ. આપણે દુખી નહીં જાશું, ખુશ થશું. હા, આપણે એ જાણશું કે આપણા અંદર આપણે સુધારા લાવવાની છે, આપણે પોતાને ઇમ્પ્રૂવ કરવાનું છે, પણ ક્યારે પણ આપણે દુખી અને નાઉમીદ નહીં થશું. કેવી રીતે કુરાનના અંદર આ ચીજ સમજાવવામાં આવી? આપણે તસ્બીહ શું છે? zikr કુરાનના અંદર લા તકનતુ મિર રહેમતિલ્લાહ, there is no despair in his mercy. ક્યારે પણ એના સાથે એની આટલી રહેમત છે કે આપણે નાઉમીદ નથી થવાનું. કેમ? ઇમામ આપણે સાથે છે. Remember that the Imam is with you, he is with you. પાછું મૌલા રિપીટ કરે છે, he is with you, Imam is with you. ઇમામ થર્ડ પર્સનમાં જ્યારે વાત કરે છે he is with you, so he is with you how? In that shabd, in that word, he is with you. It is not something unimportant. અને આપણી એની જે મહત્વતા છે એને આપણે ઓછું નથી કરવાનું. આપણે સમજવાનું છે કે ઇમામ આપણા બધાના સાથે ઇન્ડિવિજ્યુઅલી આપણે સાથે છે. આને આપણે અનઇમ્પોર્ટન્ટ કે ગેરજરૂરી નહીં સમજવાનું છે, એની અહેમિયતને આપણે સમજવાનું છે. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એન્ડ આઈ અટેચ ઇનોર્મસ ઇમ્પોર્ટન્સ ટુ ધેટ. બહુ જ વધારે હું એના પર દબાણ આપું છું, અહેમિયત આપું છું કે આપણે આ ચીજને યાદ રાખવાની છે કે ઇમામ આપણે સાથે છે. એવરી મુરીદ શુડ હેવ કોન્ટેક્ટ વિથ ધ ઇમામ ઓફ ધ ટાઈમ. પછી ઇમામ પોતાની એક્સપેક્ટેશન આપણે બતાવે છે કે જો તમે બધાને વી શુડ હેવ કોન્ટેક્ટ. આપણે જરૂરી છે કે આપણે ઇમામના સાથે કોન્ટેક્ટ રાખીએ. કેવી રીતે રાખશું? એ લિંકના સાથે. આઈ ગિવ ટુ યુ વન્સ અગેન my best special blessings. ખાના વદાન, ખાના વદાન, ખાના વદાન. આમીન, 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 યા મોલા મોલા, આમીન. તો આપણા મીઠા મોલા આપણે એમ જ કહે છે કે આપણા એ સાથે છે, આપણે સાથે હંમેશા છે, આપણે દુઆશીષ આપણે આપે છે, તો એ આપણા સાથે છે. પણ જે આપણો ટાસ્ક છે, જે આપણું કામ છે, તો આપણે કરવાનું છે ને. જો એમ્પ્લોયમેન્ટ હોય, દુનિયાના અંદર કોઈ બી ચીજ હોય તો આપણે પોતાનું જે ભાગ છે આપણે ભોગવવાનું જ છે, અને પછી સામેથી પછી આપણે જે રિવોર્ડ મળે તો મળે. પણ જ્યાં સુધી આપણે પોતાનો ભાગ જેવી રીતે કરવાનું છે, પોતાની મરજીથી જેવી રીતે કરવાનું છે એમ કરશું તો આપણે જે છે એનો ફાયદો થશે. તો આની ઘણી મિસાલો આપણે લઈ શકીએ. જો એક બચ્ચાને આગળ એમ કહીએ કે દૂધ પીરાવવું કેટલું આસાન છે, દૂધ જ પીરાવે તો એના માટે હવે ખાવાનું બેબી ફૂડ ન કરીને બેબી ફૂડના માટે મહેનત ન કરીએ, નહીં કરશું તો બચ્ચો કમજોર રહેશે. પણ ટાઈમ આવ્યું છે બેબી ફૂડનો તો બેબી ફૂડ ખરાવવું પડશે. તો શું મકસદ છે
કે આપણે પોતાનો ભાગ કરવાનું છે. જ્યાં સુધી આપણે પોતાનું કામ નહીં કરશું ત્યાં સુધી જી ફ્રૂટ, જી ચીજ, જી દીદાર, જી કનેક્શન, જી ફોન આપણા પાસે છે કે ઇમામને આપણે ફેસ ટાઈમ કરીએ કે આપણે ટોક ટાઈમ કરીએ એ કેવી રીતે થશે? તો અહીંયા આપણે રોકીએ છીએ. કોઈ પાસે કોઈ ક્વેશ્ચન હોય, કોઈ કોમેન્ટ હોય તો તમે કરી શકો. જી. Subhanallah, subhanallah, subhanallah. It was so beautiful to hear that, we don't realize and use these basic examples of our worldly life, that we do have a cell phone number from Allah Bapa, but we're not using it. And it was beautiful. We have these examples live in front of us. Being FaceTime brought us so much closer. These Zoom sessions, when we can see each other, it brings us so much closer. And we have all our lives asking for, Ya Mawla, give us the didar, give us the didar. And didar is there. And putting it in the simplest example, it gives that joy, of course. And it does bring that we need to work hard on it, that when can I be able to dial this number and get connected. So beautiful, beautiful example, truly, made me very happy. Shukra Mawla. Friends, if you have any questions, any reflections, any comments, you can come forward. Any reflection you can share. It's it would be good. Anything resonated with you, anything you felt that it was truly, it spoke to you, you can come forward and share with us. Kalimat. Malali Madad, Shafina. Yeah, I would just say that what, keeps resonating with me is just this, this hopefulness that Imam is always with us and he reinforces that in his farmans and, that we always have that to rely on. It's a strength for us. And so, if something isn't going quite right, even if it's in Bangir, we haven't quite made it that as far as we'd like to make it, it's okay. It's okay. Okay. He's there and he's helping us and he's with us. And so we need to keep that in our hearts and be hopeful. So Wonderful. thank you. Yes, you're absolutely correct. Thank you for coming forward. I think બધાએ ખોવાઈ ગયા છે રિફ્લેક્શન ના અંદર. It's okay તો તમે આવીને શેર કરો થોડું ખબર પડે કે તમે શું લાગ્યું. Yalimadad. Malali Madad. Niamat Saiba, when you said, to reflect upon if you've gotten the Isma Azam, right? I think you just showed all of us in this mehfil who are sitting and listening to you. That's our upgrade, that we are here and we are Shukr, able yes. to listen. So shukr alhamdulillah. Yeah. Shukr alhamdulillah. Shukr. Subhanallah, beautiful. See, આ કેટલું beautiful connection. કે ઇલ્મ મહેફિલમાં છીએ, આ આપણું elevation છે, આ progress છે, આપણે સમજી રહ્યા છીએ. બહુ સારી વાત. Very beautiful. So કેવી રીતે આપણે પોતાને શાબાશ દઈએ. શફીના બી વાત કરી અને જેસ્મીને બી વાત કરી તો બહુ જ beautiful છે કે આપણે હવે સમજી રહ્યા છીએ કે આપણે રસ્તા ઉપર છીએ, મોલાની રહેમતમાં છીએ. અલ્હમ્દુલિલ્લાહ, શુક્ર મોલા. અને આપણે વધારે ને વધારે આગળ વધશું. આપણે બધા એકબીજાની મદદ કરશું અને આગળ વધારશું. અને આપણે વધારે ને વધારે ખુશીમાં, આનંદમાં ઇમામના નામના સાથે રહીશું દિવસ અને રાત. ક્યારે એને નહીં ભૂલશું. આમીન. સુભાનઅલ્લાહ. Subhanallah, subhanallah. Any other friends would like to come forward? Niyamat Didi, Ali Madad. મોલાની મદદ કરી હવે. So this point, I like this point when you said um, when you explain ke chori kevi rite thai, like isme azam ne kon chori kari le. So it is so amazing ke I was not thinking that way ke
whenever we are not in the zikr ibadat and when we are not remembering Allah, then and we are thinking about other things like which are not important, so that's the time કે એ મારો ટાઈમ ચોરી થઈ ગયો, so that's the time કે મારો ટાઈમ જે ઇબાદત zikરમાં નાખવાનો હતો એના બદલે એ ચોરાઈ ગયો. So and then that also helps me to reflect end of the day કે આજે કેટલા વખત મારો ટાઈમ ચોરાઈ ગયો, then કે કેટલા વખત આજે મેં zikr કર્યું, કેટલા વખત મને મારો યાદ આવ્યો મને કે ના આવ્યો, કયા ટાઈમ પર આવ્યો કયા ટાઈમ પર ના આવ્યો. So that's a very good reflection for myself કે I am going to think now this way કે દિવસ દરમિયાન બી કેટલી વાર ચોરાઈ જાય છે આપણો આપણો ઇસ્મે આઝમ ચોરાઈ જાય છે. So thank you very much for giving that reflection. Thank you for coming forward. Beautiful. Yali Madad. Malali Mother. Shukr, alhamdulillah. Very, very beautifully explained. You get so much inspired, every time you listen, lots of things, but still, આજે બચ્ચાનું કીધું ને, it opened my eyes, like, કે કેવી રીતે એને 6 વર્ષનું કર્યું કે નથી કર્યું આપણે, it keeps us thinking, which is good, કે આપણને ખ્યાલ તો આવ્યો કે લોક બચ્ચું હજી દૂધ પીતું જ રાખ્યું છે કે આપણે 6 વર્ષનો કર્યો. શુકર મોલાનો, it's very, very inspiring, અને મોલા તમારી બધી સેવા કબૂલ કરે, સેવાનો બદલો બને જાનમાં ઇનાત ફરમાવે, આવી વધારે સેવા કરવા અને અમને શિખામણ આપવા અને અમને આ નોલેજ આપવાની તમને તો મોકો અને તક આપે. થેન્ક યુ સો મચ. શુકર, અલ્હમ્દુલિલ્લાહ. અલ્હમ્દુલિલ્લાહ. તમને ખબર છે એક રાજની વાત બતાવું તમે ઝબુનભાઈ, તમારી વાતથી મને યાદ આવ્યું કે જો તમે વાત કરી કે સારું લાગ્યું કે આપણે 6 વર્ષની મિસાલ લીધી, તો દુનિયામાંને એક બચ્ચું છે ને એને 6 વર્ષના જે ફંક્શન હોય ને એને 6 વર્ષ લાગશે, પણ જે રાજની વાત છે ને એ છે કે અગર આપણે આજે જાગી ગયા અને આપણે સમજી ગયા અને આપણે મહેનત કરવા લાગ્યા, તો ખબર છે કે જે 6 વર્ષની તરક્કી છે ને 6 દિવસના અંદર થઈ શકે છે. તો આ છે ને બહુ મોટી ઇમામની મહેરબાની, જે આપણે યાદ રાખવાનું છે ને કે આ રૂહાનિયતનો મામલો છે. રૂહાનિયતના અંદર દુનિયાની ચીજ નથી લાગુ થતી, દુનિયાની મિસાલ તો આપણે લઈએ છીએ કેમ કે આપણે સમજવું છે ને, દુનિયાને આપણે સમજીએ છીએ, જોઈએ છીએ, તો દુનિયાની મિસાલ તો લેશું, પણ દુનિયાની મિસાલ લાગુ નથી થતી. આ રૂહાનિયતનો મામલો છે. તો આજે તમે સિરિયસ થઈ ગયા ને તમે મહેનત કરી દીધી, અરે તમે તો કાલે જ જવાન કરી લેશો, આ એબિલિટી છે આપણા પાસે, કેમ કે આ મોલાની રહેમત છે આપણા સાથે. તો આ એક માજીઝાતી જર્ની છે, આમાં એક મોજીઝો છે. તો ક્યારે બી આપણે આમાં દિલના અંદર ક્યારે બી એવું નહીં કરવાનું કે અરે હું પાછળ રહી ગઈ, અરે મારા સાથે આમ થઈ ગયું. નહીં. આ એવી અજીબ ગરીબ રસ્તો છે, એવી ભાવના છે અને અંદરથી એવી કુદરતી તાકાત આપે છે કે આજે દિલના અંદર કોઈના અંદર ભાવના બેસી ગઈ ને કોઈ એકદમ મહેનત કરી અને ઇમામની રહેમત આવી, આનંદ ફાનંદ, અરે ભોગી ગયા ઉપર ભાઈ, કેવી રીતે થઈ શકે છે આ? કેમ કે આ દુનિયાનો મામલો નથી, આ રૂહાનિયતનો મામલો છે. તો તમે આ મિસાલ સારી લાગી, મને ખુશી થઈ તમે રિપીટ કરી, પણ યાદ રાખજો કે આ રૂહાનિયતનો મામલો છે, તો બહુ ઉમ્મીદના સાથે રહેવાનું છે, ખુશીના સાથે રહેવાનું છે, પોતા સાથે સ્ટ્રિક્ટ બી રહેવાનું કે પોતાને આપણે સુધારવાનું છે, પણ આપણે જે ભરોસો છે ને એ પોતાના કામ ઉપર નથી, ભરોસો ઇમામની રહેમત ઉપર છે. એ રહેમાન છે અને એ આપશે. હા, આપણે મહેનત કરવાની છે, આપણે સુસ્તી નથી કરવાની. શુકર. No, that's very true, અને that's true also કે like દુનિયાની મિસાલ છે, પણ it's the way you explain, એ અમને બહુ આજ મજા આવી કે લાઈક કેવી રીતે સંભાળ લેવાની બચ્ચાની. થેન્ક યુ વેરી મચ. શુકર. અલ્લાહ બેલી મોલા બધાનું ઈમાન સલામત રાખે. Subhanallah. We have a comment from Karima Saiba. It is so eye-opening that one would like... Maafi. I just turned my camera off. Go ahead. It is so eye-opening that one word like protect or respect can be so deep and require us to think that deeply
We say Hazir Imam's Farmans are so simple, but they are so deep. So Yes, they are truly deep, no doubt about it. And I think that's why, we sometimes, I'm telling you, when we read Farman, we just go through it. We just go through it. We don't realize, okay, we have to really, really pay attention, reflect, read. There's a saying, from my teacher. He used to say that if you read something, you got to read 40 times to be able to really understand it. Now tell me, do we have patience to read something 40 times? You can't. It's hard. So when you read, you have to read it with reflection. If you read it with reflection, then you will be able to continue to come back to it again and again and again and again, because you will feel that I have not understood it yet. Shukran माफी Mala. पाछा इंग्लिश में वया गया. Shukran Mala. And then I think this is Munira Saiba that's saying exactly the way you give examples touches the heart and stays with us forever. So thank you, Shukran Mala, for that. Thank you. ન્યામત સાહેબા जी. બહુ ફાઈ રીતે આ ફરમાન સમજાવ્યા કે ઈ પ્રોટેક્શન કેવી રીતે ચોર લૂંટી જાય છે. તો મને સુલ્તાન મોહમ્મદ ફરમાન આવે છે કે એક મુસાફર જ્યારે મુસાફરી કરે છે ત્યારે ઈ કેટલો અલર્ટ હોય છે કે ચોર મારો માલ ન લૂંટી જાય. बिल्कुल. તો આ શબ્દ મારો માલ છે તો ઈ કેટલું સંભાળ રાખવાનું છે. बिल्कुल સાચું બોલ્યા, બિલકુલ સાચું બોલ્યા. બ્યુટીફુલ ફરમાન ઇમામનું. યસ. તો જો મકસદ જે છે ને, આપણે જો સમજવાનું છે કે ઇમામ સુલ્તાન વચ્ચે આ જ કોન્સેપ્ટ સમજાવ્યું, શબ્દ ફરક છે. મકસદ તો ઈ છે ને. તો આપણે ઈ ચીજ સમજવાની છે કે ક્યારેક ક્યારેક આપણે છે ને ફેરફાર કરતા હોઈએ કે આ હાજી ઇમામનું ફરમાન છે, ઇમામ સુલ્તાન વચ્ચેનું ફરમાન છે. નૂર એક જ છે, એની દોરવણી જે છે ને બેતુલ ખ્યાલના મામલામાં ઈ જ છે, સેમ જ છે. પણ આપણે સમજી નથી શક્યા, તો આપણે ફેરફાર કરતા હોઈએ. તો થેન્ક યુ ફોર શેરિંગ ધેટ. જી. Shukran Mala, Shukran Mala. Thank you so much, Niamat Saiba, for a beautiful session. Thank you, friends, for joining. Thank you, Ya Ali Madad, Ya Ali Madad. See you tomorrow, Ya Ali Madad. Yali Madad. યાલી મદદ, Yali યાલી મદદ. Madad. Yali Yali Madad. Madad. Yali Madad. Yali Madad. Ya Ali Yeah, Madad. limited. يعلم مداد Thank يعلم you. مداد Yali Madad. Madad.